હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. ફ્રેન્ડ્સ, આજે આપણે આઈબ્રોની પ્રેક્ટિસ કરતાં પ્લસ આઈબ્રો કઈ રીતે કરવો જોઈએ, પોઈન્ટવાળો આઈબ્રો કઈ રીતે કરવો જોઈએ તે બધું જોવાના છીએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં જે પણ કસ્ટમર આવે છે તો આપણે પાવડર એપ્લાય કરીએ છીએ. તો અત્યારે ગરમી અને બફારો ખૂબ જ છે, તો તમારે પાવડર તો એપ્લાય કરવો જ પડશે. પાવડર એપ્લાય કર્યા પછી જે આપણે આઈબ્રોના હેર ઊભા હોય છે તેને કાતર વડે કટ કરી નાખશું. કાતર વડે કટ કરતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે વધારે કટ ન થઈ જાય. પછી શું કરવાનું છે કે જે સાઈડનો આઈબ્રો છે તે સાઈડની વિરુદ્ધ આ રીતે આપણે જે દોરો છે તેને આ રીતે આપણે હેર લેવાના છે. ફ્રેન્ડ્સ, મેં વિડીયોની લેન્થ થોડીક વધારી નાખી છે, યાની કે વિડીયોની ઝડપ છે તે વધારી નાખી છે એટલે તમને ઝડપથી લાગે છે. પણ સૌથી પહેલાં તમે જ્યારે સ્ટાર્ટ કરો છો આઈબ્રો કરવાનું ત્યારે તમારી ઝડપ એકદમ ઓછી રાખવાની છે, અને ઓછી પણ એવી રીતે નથી રાખવાની કે એક એક વાળ ધીમે ધીમે કરી અને ખેંચવાનું, થોડીક વધારે રાખવાની, પણ ખૂબ જ ઝડપ પણ નથી રાખવાની. જો હું આ રીતે કરું છું અને તમે જોશો કે મારા હાથનો વળાંક કઈ રીતે છે, હું કઈ રીતે આઈબ્રો કરું છું, આ બધું આપણે નિરીક્ષણ કરીને જ આપણે શીખવાનું છે. કોઈ પણ જે પણ કસ્ટમર હોય છે તમને ડાયરેક્ટ પોતાનો આઈબ્રો નહીં આપે બગાડવા માટે, એટલું યાદ રાખજો. તો તમે જ્યારે શીખો છો તો શું કરવાનું છે કે સૌથી નીચે છે ને, હું જે રીતે આઈબ્રો કરું છું પહેલાં કપાળમાંથી આપણે આઈબ્રો લઈ લેવાના છે, યાની કે હેર લઈ લેવાના છે. પછી જે આપણે નીચેની સાઈડ આંખની ઉપર હેર લેતા હોઈએ છીએ તો થોડા થોડા હેર લેવાના છે. અને હું જે રીતે આઈબ્રો કરું છું એ રીતે જ તમારે આઈબ્રોની પ્રેક્ટિસ કરવાની છે. અને જ્યારે હું આઈબ્રો કરું છું તમે જોશો કે હું જે આઈબ્રો છે ને એકદમ જાડો રાખું છું. જો તો તમે જ્યારે શીખો છો ને તો આ રીતે તમારે એકદમ જાડો આઈબ્રો રાખવાનો છે, જેનાથી શું થાય છે કે કદાચ કોઈ બગડે કે પછી વાળ છે તો થોડા આગા પાછા થાય. ઘણા લોકોના આઈબ્રો તમે જોશો શીખતા હશે તો ખાંચા ગલીવાળો આઈબ્રો થતો હશે, તો આવો આઈબ્રો આપણે નથી કરવાનો. તમારે જોશો કે મેં આ જાડો આઈબ્રો કર્યો છે પણ તો પણ એકદમ લાઇન ટુ લાઇન આઈબ્રો છે. જો હવે કસ્ટમરને એકવાર પૂછી લેવાનું કે તમારે પતલો આઈબ્રો કરવો છે કે આટલો જાડો આઈબ્રો જોઈએ છે. તો કસ્ટમરે જાડો આઈબ્રો કીધો છે, પતલો આઈબ્રો કીધો છે. તો હવે આનેથી આપણે પતલો કરવાનો છે. પતલો કઈ રીતે કરવાનો છે? એક એક લાઈન લેવાની, સીધી લાઈન લેવાની છે. જો હું આ સાઈડથી આપણે આઈબ્રોની લાઈન લેતી જાઉં છું અને આગળ વધતી જાઉં છું અને એક એક લાઈન લેતી જાઉં છું. મારો હાથનો વળાંક પણ તમે જોજો, કઈ રીતે હાથનો વળાંક થાય, કઈ રીતે આંગળીની સ્ટાઇલ રહે છે, એ બધું તમારે જોવાનું છે. અને કઈ રીતે હું એક એક લાઈન લીધા પછી હું બીજી લાઈન લેવું છું. આપણને પણ અંદરથી જ અંદાજ આવી જાય છે કે આ હેર આડા આવે છે અને આ હેર તમારે લેવાના છે. એવી રીતે મનથી જ આપણને થતું હોય છે કે આ રીતે આપણે આઈબ્રો કરવો જોઈએ. હવે ફ્રેન્ડ્સ, હું જે આઈબ્રો આ કરું છું તમે જોશો કે એકદમ યુ આકારનો આઈબ્રો થાય છે, યાની કે પોઈન્ટવાળો આઈબ્રો થાય છે. થોડોક પોઈન્ટવાળો અને થોડોક યુ આકારનો થાય છે. એકદમ પોઈન્ટવાળો નથી થતો. એકદમ પોઈન્ટવાળો એટલે કે વચ્ચે એકદમ છે ને ખૂણો પડતો હોય, પરંતુ આ ફ્રેન્ડ્સ એકદમ યુ આકારનો થાય છે. જોજો. તો દરેકનો આઈબ્રો અલગ અલગ પ્રમાણનો હોય છે. ઘણાનો આઈબ્રો સીધો હોય છે, ઘણાનો આઈબ્રો ગોળ હોય છે, ઘણાનો યુ આકારનો હોય છે, ઘણાનો પોઈન્ટવાળો હોય છે. હવે ફ્રેન્ડ્સ, સૌથી વધારે તકલીફ અહીંયા થાય છે. અહીંયા જે વાળ હોય છે ને તે આવતા નથી, તો કસ્ટમરને અહીંયા ઉપર પકડવાનું કહેવાનું, અહીંથી તમારે નીચેથી આ રીતે હેર લેવાના છે. જો ઘણા કસ્ટમરને ખૂબ જ ઊંડી આંખો હોય છે તો એને આ રીતે ઉપરથી પકડવાનું, નીચેથી નહીં પકડવાનું. અને ફ્રેન્ડ્સ, તમે જ્યારે આઈબ્રો લો તો સ્કિન ન આવી જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. સ્કિન આવી જશે તો કટ ચામડી થઈ જશે અને ફરીને કસ્ટમર તમારી પાસે આવશે નહીં. જ્યારે તમે શીખતા હો ત્યારે, તમે જ્યારે કારીગર થઈ ગયા છો તો પણ જો તમારી કટ થશે તો પણ તમારા કસ્ટમર તો આવવાના જ છે, પરંતુ જ્યારે તમે શીખતા હશો ત્યારે તમારે આ ભૂલ ન થવી જોઈએ. હવે જ્યારે આપણે બીજી સાઈડ આઈબ્રો કરશું તો ત્યારે આ રીતે પકડવાનું. મેં છે ને કપાળ સાફ કરી નાખ્યું છે, યાની કે ફોરહેડ સાફ કરી નાખ્યું છે. હવે આપણે નીચેથી હેર લઈશું. હવે અહીંયા પણ તમે મારા હાથની સ્ટાઇલ જોશો કે હું કઈ રીતે હેર લેવું છું. તો આ રીતે બંને બાજુ તમારે આઈબ્રોની જે દોરી પકડવાની સ્ટાઇલ છે તે આ રીતે રાખવાની છે. બંને સાઈડ એક બાજુની સ્ટાઇલ નથી રાખવાની, નહીંતર શું થાય છે, એક બાજુનો આઈબ્રો સીધો થાય છે અને એક બાજુનો આઈબ્રો છે ને તમારે ફ્રેન્ડ્સ ગોળાઈ થાય છે. આ એક મેઇન પ્રશ્ન છે. તો આવું તમારે કરવાનું બિલકુલ નથી. અને આ રીતે જો ગોળાઈ લેતું જવાનું છે, આગળથી નીચેથી એ રીતે લેતું જવાનું છે, થોડા હેર લેતું જવાનું છે અને આઈબ્રો કરતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, મારે બંને બાજુનો આઈબ્રો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જો બંને સાઈડને એક જ સરખા આઈબ્રો થયા છે, યાની કે યુ આકારના થયા છે. કસ્ટમર પણ રાજી અને આપણે પણ રાજી. તો મારી રીત તમને ગમી હોય તો લાઇક, શેર, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તેના માટે બાય.